નમસ્કાર, હું છું દીપાલી. સીધા જે કાયદા પ્રધાન પ્રદીપસિંહ જાડેજાની પ્રેસ કોન્ફરન્સમાં રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. હવે ચૂંટણી પંચની મંજૂરી લઈને આગામી દિવસોમાં આનું નોટિફિકેશન પ્રસિદ્ધ કરીને આ કાયદાનું અમલીકરણ સમગ્ર રાજ્યની અંદર શરૂ થશે. હવે સમગ્ર ગુજરાતને સીસીટીવી નેટવર્ક હેઠળ પણ આવરી લેવામાં આવ્યું છે, જેના કારણે આવું કૃત્ય કરવાવાળા લોકોને ઝડપથી પકડી અને સજાની અંદર જોગવાઈમાં પણ વધારો કર્યો છે, જેના કારણે હવે ગુજરાતમાં કોઈ બહેન કે દીકરીના ગળા ઉપર હાથ નાખીને ચેઇન આંચકવાવાળા પ્રયાસ કરવાવાળી પ્રવૃત્તિ ઉપર આપણે અંકુશ લાવી શકીશું. ગુજરાત રાજ્યમાં હાલ જે રીડેવલપમેન્ટ હેઠળ જૂના ફ્લેટોમાંથી બાંધકામ કરીને નવા ફ્લેટો બનાવવા માટે કાયદામાં સરળીકરણ કરવા માટે રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ગુજરાત માલિકી ફ્લેટ સુધારા વિધેયક 2018 પુનઃનિર્માણ પુનઃવિકાસ માટે નવો આ જે કાયદો છે એ હેઠળ પહેલાં એવું હતું કે એની અંદર 100% લોકો સંમત હોય તો જ એનું અમલીકરણ કરી શકતા હતા. એ સમસ્યાને દૂર કરવા માટે સુધારતું વિધેયક વર્ષ 2018માં 19/9/2018 રોજ પસાર કરવામાં આવ્યું હતું. હવે ગુજરાતમાં ફ્લેટના માલિકો અથવા યથાપ્રસંગ એપાર્ટમેન્ટના માલિકો 75%થી ઓછા નહીં તેટલા સભ્યોની સંમતિ મેળવ્યા પછી જર્જરિત મકાનોના પુનઃનિર્માણ અથવા પુનઃવિકાસ માટે જોગવાઈ કરતો સુધારો કરવામાં આવેલો અને આને માનનીય રાષ્ટ્રપતિ શ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે, જેના કારણે હવે આપણે રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં કોઈ પણ અવરોધ હશે તો એ અવરોધને આપણે ઝડપથી દૂર કરી શકીએ. એના સંદર્ભમાં અમે ક્રાઇમ બ્રાન્ચને તપાસ સોંપી હતી ને ક્રાઇમ બ્રાન્ચે આના સંદર્ભમાં ડિટેલ રિપોર્ટ પણ મીડિયાના મિત્રોને આપેલો છે. ઓકે. આપણે જણાવી દઈએ કે આજે 3 ઘટનાઓને લઈને ગૃહ રાજ્ય પ્રધાન દ્વારા નિવેદન સામે આપવામાં આવ્યું છે. રામોલ ગેંગરેપ કેસમાં પણ અત્યાર સુધી જે તપાસની અપડેટ છે અને હવે આગળ કઈ દિશામાં જે તપાસ ચાલી રહી છે તેના વિશે પણ માહિતી આપવામાં આવી. આ ઉપરાંત ચેઇન સ્નેચિંગને લઈને જે વિધેયક છે તેને રાજ્યપાલ દ્વારા મંજૂરી આપવામાં આવી છે. હવે આ કાયદો વધુ મજબૂત થયો છે, 10 વર્ષ સુધીની સજા તેમાં થઈ શકે છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે રીડેવલપમેન્ટને લઈને જે વિધેયક હતું, જે બિલ હતું, તેની પણ રાજ્યપાલે મંજૂરી આપી દીધી છે. આ કાયદાની મંજૂરી આપી દીધી છે. તેમાં 1973ના કાયદામાં સુધારો કરવામાં આવ્યો. હવે 75% રહીશોની સંમતિથી જે જૂની ખાનગી સોસાયટીઓ છે તેમનું રીડેવલપમેન્ટ કરી શકાશે.